હેર ટ્રાન્સપ્લાન્ટની એ લોકોને પણ મળેલો છું, પણ ત્યાં મળવાથી મને સેટિસ્ફેક્શન ના લાગ્યું. મારું નામ ગોવિંદભાઈ મારું છે અને હું હાલોલથી આવું છું અને મારું પ્રોફેશન બિલ્ડર લાઈનનું છે, રિયલ એસ્ટેટમાં. મને રેફરન્સ હું ગૂગલમાં સર્ચ કરતો તો બહુ જ અધર લોકોને પણ મળ્યો જ્યાં ફ્રેન્ચાઇઝી ચાલે હેર ટ્રાન્સપ્લાન્ટની એ લોકોને પણ મળેલો છું, પણ ત્યાં મળવાથી મને સેટિસ્ફેક્શન ના લાગ્યું. પછી સરને ગૂગલ પર સર્ચ કર્યા, પછી અહીંયા એકવાર મળવા પછી મને ભરોસો આવ્યો કે સર પોતે જ કરે છે ને પોતે ગોલ્ડ મેડાલિસ્ટ છે, પોતે જ કામ કરે છે એમ હેર ટ્રાન્સપ્લાન્ટ. એટલે પછી અહીંયા આવી ગયો. અજયભાઈની સર્વિસ મને બહુ સરસ લાગી, અમને બહુ સારી રીતે દરેક જગ્યાએ મને આમ એક ફિલિંગ પરિવાર જેવી જ આવી. કોઈ જગ્યાએ આમ પ્રશ્ન નહીં રહ્યો જે અમને સપોર્ટ કરે, મને જે રીતે સર્વિસ આપી એ પ્રમાણે. થેન્ક યુ અજયભાઈ. હા, પરફેક્ટ, બધી રીતે સર્વિસ સારી. અને અહીંયા દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે સર જોડે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું જોડે ફરજિયાત, અને એકવાર વિઝિટ કરો. Are you worried about your hair loss problem? Subscribe to our channel for expert advice from qualified doctors. Avenues Cosmetic is here to help and the latest updates on quality hair transplant treatments. And if you're facing hair loss issues, book your consultation with us today for the right solution.